રાજભાઈ, તમે આ દારૂની લત ક્યારે મૂકશો? તમને ખબર છે ને, આ વધુ પડતો દારૂ પીવો છો ને તમે, એના કારણે તમારું લીવર ખરાબ થઈ ગયું છે. તમને સેજે પરિવારની ચિંતા નથી કે તમને કંઈ થઈ જશે તો અમારા બધાનું કોણ? ભાભી, મને બધી ખબર છે, પણ શું કરું, આ મિત્રો ભાઈ બહેન મળે ત્યારે ક્યારેક ક્યારેક થોડું થોડું પી લઈએ છીએ. પણ જો તું હમણાં નથી પીતો તો તને ચાલે છે ને એના વગર? તો પછી હવે ધીરે ધીરે કરીને ભૂલી જ જવાનું, હવે પાછું એને યાદ ન કરવાનું. ને મિત્ર ભાઈ બહેન મળીને બેસે ને તો ભાઈ તમે જાઓ, મારે કામ છે, મારે ઘરે જવું છે, એમ કરીને તારે વહી આવવાનું. ભા, તમે યાર લેક્ચર ના આપો ને. રાજભાઈ, તમને આ બાનું લેક્ચર લાગે છે ને, પણ એ આપણા જીવનના સારા માટે જ કહેતા હોય છે. અને માવતર ક્યારે દીકરાનું ખરાબ ન વિચારે, તમે એટલું તો સમજી શકો છો ને? ભાભી, બા, હવે તમે કહો છો તો આથી નહીં પીવું, બીજું શું, પણ ક્યારેક ક્યારેક પીવાય છે. ક્યારેક ક્યારેક પર પણ કાબુ કરતા શીખ. તું મન પર કાબુ કરશે ને તો ક્યારેક પણ તને પીવાનું ના મન થશે, એટલે તું હવે એ વાત ભૂલી જ જા. સારું હવે. કેમ કે જો તારો ભાઈ છે, કોઈ દિવસ તે જોયું છે એના મેં અવગુણ જોયા છે? એ કેટલો સદગુણી છે, તે તું કેમ આવું કરે દીકરા? આ શું જોઈ રહી છું? ભાવેશ, ભાવેશ, આપ તમે મારી ઘરવાળી? હા ભાવેશ, તમે? અરે ભાભી, અત્યારે છોડો ને, લઈ જાઓ ને ઘરે, પેલા ફટાફટ ભાઈને. ચાલો ચાલો, કલે કલે લઈ જાઓ મને, કલે. હે ભાઈ, આરામ હું કરે દીકરા, આરામ થી આરામ થી મોટા. હે ભગવાન, બીજા ચાલુ કરી દીધું, બંધ કરાયું તો બીજા કેમ ચાલુ કર્યું? તમારે પીવું છે બા? બે બોટલ પીધી મેં, જોયું ને રાજભાઈ, બે બોટલ. તમે પીવાનું ચાલુ કર્યું, તમને સમજાવ્યા હજી ભાઈ, હમણાં ત્યાં તમારા ભાઈ પણ પીને આવ્યા. તમને કઈ ભાન છે કે નહી? લઈ આવો ને એક બોટલ. ભાવેશ, તમે આ શું કરો છો સમાજમાં? તમે
રાજભાઈ, તમારા ભાઈ ત્યાં બેહોશ પડેલા છે. શું થયું એને? ચાલો ને, ચાલો તમે. હવે માફી માંગવી છે. હા, હવે જગાડવો છે ભાઈને. ભાઈ જ્યારે જાગતો હતો અને તને સમજાવતો હતો કે દારૂ છોડી દે ભાઈ, દારૂ સારું વસ્તુ નથી, હા, એનાથી ઘર બરબાદ થશે, મમ્મી ચિંતા કરશે, ભાભી ચિંતા કરશે, ત્યારે તો ભાઈની ચિંતા નહોતી. અને હવે તો સારું છે, એ દુનિયામાંથી જતો રહ્યો. દારૂ વાલો હતો, પરિવાર નહીં. ક્યાંથી આવે ભાઈ પાછો? હા, રડવાથી ભાઈ પાછો ના આવે. હવે પસ્તાવો કરવાથી શું ફાયદો? જ્યારે ભાઈ જીવતો હતો ત્યારે તો એની કોઈ વાત માની નહીં. ખબર છે કેવા કેવા સારા સારા પરિવારના છોકરાઓ આ દારૂની લતમાં બધું ગુમાવી બેઠા છે. અને કોઈનો નહીં તો માત્ર પોતાના શરીરનો વિચાર તો કરવો. તો હા, આ શરીર કરોડો રૂપિયાનું છે. ભગવાને તમને આટલા સુંદર બનાવ્યા છે, તમે એનું શું કર્યું? આવી ખોટી વસ્તુ પીને પોતાના શરીરને ખરાબ કર્યું. અને વચન આપું છું કે આજ પછી ક્યારે દારૂને હાથ નહીં લગાવું. રીચાબે, સરસ. તો હું પણ વચન આપું છું કે તમારા ભાઈને હું પાછા લઈ આવીશ. રીચાબે, તમારા પાછળ પડું છું, મારા ભાઈને પાછો લાવી દો. રીચાબે, ભાવેશભાઈ ઊભા થઈ જાઓ. આ બધું શું છે? હા, બધું એક નાટક છે. નાટક? હા હા ભાઈ. આટલો ગોતન નાટક દેખરા ભાઈ. પણ રીચાબેન, તો પછી આ શ્રવણભાઈ અમને? એ પણ મારો જ માણસ છે. અને મારા કેવા પરત તમને લોકોને કેવા આવ્યો હતો. અને ભાઈ, તને તારી ભૂલ સમજાણી? હા મોટા ભાઈ, મારી ભૂલ મને સમજાણી. રીચાબેને મારી આંખો ખોલી નાખી અને હું દુનિયાના તમામ જે દારૂ પીવે છે ને એ જુવાની અને એ લોકોને કહું છું કે ક્યારે દારૂ ના પીતા, એ તમારી જિંદગી બરબાદ કરી નાખશે.
અને હું વચન આપું છું રીજાબેન કે આજ પછી હું ક્યારે પણ દારૂને હાથ નહીં લગાડું, અને અને એક એક નાના ભાઈ તરીકે ભાઈની ભાભીની અને મારી માની સેવા કરી. સરસ. પેલું કહે છે ને, દેરાએ દુરુસ્તાએ, હે ને? તો જાગ્યા ત્યાંથી સવાર. અને તમારા ભાઈએ આ નાટક તમને લાઈન ઉપર લાવવા માટે જ કર્યું હતું, અને એ પણ મારા કહેવા પર. તો હવે તમારા ઘરમાં બધી જ મુસીબત ટળી ગઈ હોય તો મારું કોઈ કામ નથી. ચલો હવે હસતા રમતા થઈ જાઓ, અને ફરી સાથે મળી અને સુખેથી જીવો. અને શેઠાણી, તમારો ખૂબ ખૂબ આભાર. તમારા કારણેથી આ મારો ભાઈ મને પાછો મળી ગયો. જો મારા થકી તમારો ભાઈ સુધરી ગયો હોય ને, તો હવે સુખેથી હેપીલી રહો. હું અને શ્રવણભાઈ જઈએ છીએ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પણ યાદ રાખજો, ફરી વાર આવી ભૂલ ન થવી જોઈએ. ના ના.